ગુજરાતીઓનું સૌથી ફેવરિટ ડ્રિંક એટલે કે ચા એ કઈ રીતે બને છે એ આજે અમે તમને મુન્નારના ટી મ્યુઝિયમમાં લાઈવ બતાવીશું. તો અમે છીએ મુન્નારના રિપલ ટી મ્યુઝિયમમાં, જ્યાં તમને લીલા પાંદડા તોડવાથી લઈને એનું ડ્રાઈંગ, રોલિંગ, સોર્ટિંગ કઈ રીતે કરવામાં આવે છે એની ફૂલ પ્રોસેસ તમને અહીં જોવા મળે છે. તો આ ટી ફેક્ટરીની વિઝિટ તમને કેવી લાગી એ અમને કમેન્ટમાં જરૂર જણાવજો. થેન્ક યુ ફોર વોચિંગ.